હું હુરટ પણ બહારના લોકો માટે હું સુરત તાપીના કાંઠે વસેલું નગર હવે મહાનગર તાપી દક્ષિણ તટ સુરત મુજ ઘાયલ ભૂમિ મને ઘણું અભિમાન ભોય તારી મેં ઝૂમી સ્નેહ સુખ સંવાદ શ્રદ્ધાનું નગર ઐક્ય આનંદોની ભાષાનું નગર આથમી ગઈ છે નિરાશાની નિશા છે સુરત ઝળહળતી આશાનું નગર છે સુરત ઝળહળતી આશાનું નગર ભારતના પશ્ચિમ કિનારે ગુજરાત રાજ્યના દક્ષિણ ક્ષેત્રે હિન્દ મહાસાગરને ચૂમતું મારું રહેઠાણ આનંદી કામગરા ખાણી પીણીના શોખીને વા લહેરી લાલા સહેલાણી એ મારા લોકોની ઓળખાણ સદીઓથી દેશ દેશાવરથી મારે આંગણે કામ ધંધાની શોધમાં અનેક પ્રજાઓ સુખ શાંતિ અને સમૃદ્ધિ શોધતી આવી છે અહીંના સુરતીઓએ તમામને હૈયે વસાવ્યા છે કહેવાય છે કે મારો જન્મ ભગવાન પરશુરામની સૂર્ય ઉપાસનાનું પરિણામ છે એક સમયે મારી ઓળખ સૂર્યપુર તરીકે પણ હતી કાનડને પ્રબંધ પદ્મનાભે લખ્યું એની અંદર એને અલાઉદ્દીન ખિલજીના લશ્કરે જે આક્રમણ કરેલું ગુજરાત ઉપર એનો ઉલ્લેખ કર્યો છે એમાં એને રાંદેર અને સુરત ઉપર પણ આક્રમણ કરેલું એવો ઉલ્લેખ છે એનો સાદો અર્થ એવો થાય કે 1456 ની અંદર સુરત હતું હું એક સમયે ભારતના પ્રવેશ દ્વાર તરીકે પ્રચલિત હતું હાકેમ ખુદાવંદ ખાને વિદેશી આક્રમણોને ખાળવા ઈસવીસન 1538માં તાપીને કિનારે ભવ્ય કિલ્લો બંધાવ્યો જેને કારણે અહીં વ્યાપાર રોજગાર ખૂબ વધ્યા એક સમયે 84 બંદરોના બાવટા મારે બંદરે ફરકતા હતા પછી તો અનેક વિદેશી પ્રજાઓ આવીને અહીં વસી સૌ પ્રથમ આવ્યા આર્મેનિયન પછી પોર્ટુગીઝ અને ડચ નાણાવટમાં અહીંના નગરશેઠોએ આંતરરાષ્ટ્રીય બેન્કિંગના બીજ વાવ્યા દુનિયાના કોઈ પણ દેશનું ચલણ અહીં બદલી શકાતું અને અહીંથી જ હુંડી પ્રથાની શરૂઆત થઈ ઈસવીસન 1608માં બ્રિટિશ વાણ સૌ પ્રથમ અહીંના કિનારે લાંગ્યું અને 1613માં તેઓએ અહીં પહેલી ફેક્ટરી શરૂ કરી અને ધીરે ધીરે મારી સમૃદ્ધિ અને સાખ વધતા ગયા મરાઠા સરદાર શિવાજીએ મુગલાઈ સામે બાંગ પોકારી ઈસવીસન 1660માં અને 1664માં સુરત લૂંટ્યું પણ સુરત ભાંગ્યું નહીં આ સમયે મુગલાઈના પતનનો કાળ હતો બ્રિટિશરોએ મારો કબજો લીધો અને મને વ્યવસ્થિત નગર જીવન મળ્યું ઈસવીસન 1852માં સુરત મ્યુનિસિપાલિટી અસ્તિત્વમાં આવી આખાએ હિન્દુસ્તાનમાં પહેલી વાર જાહેર માર્ગ પર વીજળી સુરતમાં આવી પછી રેલવે આવી અને ઈસવીસન 1877માં હોપ પુલ જાહેર જનતા માટે ખુલ્લો મુકાયો
શાંતિ અને સહિષ્ણુતા તાપીના પાણીમાં જ છે. સદીઓથી તમામ જાતિ વર્ગના લોકો અહીં મળી સંપીને રહેતા આવ્યા છે. હિન્દુ, મુસ્લિમ, જૈન, પારસી, ખ્રિસ્તી બધાની એક જ ઓળખ, મૂર્તિ. બધા એકબીજાના ઉત્સવો તહેવારોમાં આનંદથી ભાગ લે. અહીં તહેવાર જ વ્યવહાર છે. એના સુરતીઓનો મુખ્ય સ્વભાવ રંગીલાપણાનો, મોજીલાપણાનો, હેપી ગો લકી જેને અંગ્રેજીમાં કહીએ એવો છે. ખાવું પીવું અને આનંદ કરવો એનું મુખ્ય લક્ષણ છે. સુરતનું જમણ અને કાશીનું મરણ એમને એમ નથી કહેવાતું. લોચો, ખમણ, પોંગ, ઊંધિયું, ઘારીથી મારે આંગણે જીવન ઉજવાય છે. સુરત એક જમાનામાં ગુજરાતનું સાંસ્કૃતિક પાટનગર ગણાતું હતું. અહીંના સાહિત્યકારોમાં સૌ પ્રથમ નામ વીર કવિ નર્મદનું આવે. નર્મદ ગુજરાતી ગદ્યના પિતા ગણાયા. એક યુનિવર્સિટી ના કરી શકે એટલું કામ તેમણે એકલે હાથે કર્યું. ગુજરાતી ભાષાની પહેલી નવલકથા કરણ ઘેલો નંદશંકરે આપી તો નવલરામ ગુજરાતીના પહેલા વિવેચક તરીકે માન પામ્યા. રમણભાઈ નીલકંઠે પહેલી હાસ્ય નવલ ભદ્રમ ભદ્રા આપી તો જ્યોતિન્દ્ર દવેએ હાસ્ય નિબંધો દ્વારા ભારતના શ્રેષ્ઠ હાસ્યકાર તરીકે નામના મેળવી. રાંદેર અને સુરત ગુજરાતી ગઝલના કેન્દ્ર સ્થાન બન્યા. નાટ્ય ક્ષેત્રે, ફિલ્મ ક્ષેત્રે અને ચિત્રકળા ક્ષેત્રે પણ સુરતીઓએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરી. આ એક કસબી શહેર છે, ઉદ્યમી શહેર, ઉદ્યોગ પરાયણ શહેર. લઘુ ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો એનું મુખ્ય લક્ષણ છે. મોગલોના કાળથી જરી કસબ ઉદ્યોગને કારણે મારી ખ્યાતિ ઠેર ઠેર પહોંચી હતી. તે પછી આવ્યો કાપડ ઉદ્યોગ અને હું ટેક્સટાઇલ સિટી તરીકે ઓળખાવા માંડ્યો. તો 70ના દાયકામાં હીરા ઉદ્યોગે મારી નવી જ ઓળખ ઊભી કરી. દુનિયામાં બીજે ક્યાં તમને રસ્તા પર હીરાનું બજાર જોવા મળે? 1964માં હું સુરત આવ્યો 13 વર્ષની ઉંમરે. ત્યારનું સુરતમાં ફક્ત 2,75,000ની વસ્તી હતી, જે આજે 50 લાખની છે. હું આવ્યો ત્યારે ડાયમંડ બિઝનેસમાં ફક્ત 200 કારીગર હતા અને આજે 5 લાખથી વધારે કારીગરો ડાયમંડમાં કામ કરે છે અને ડાયમંડની ઉપર ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ સુરતમાં 20 લાખ માણસો રહે છે. ઉદ્યોગોના આગમનથી મારામાં વસ્તી વિસ્ફોટ થયો. સુધરાઈ તંત્રો પહોંચી વળતા ન હતા એને કારણે અહીં વિકાસ અને વિનાશ લગોલગ રહેવા લાગ્યા. 1994માં તાપીમાં પૂર આવ્યું અને રોગચાળો ફાટી નીકળ્યો. કેટલાય લોકોએ જીવ ગુમાવ્યા. મને છોડીને લોકો ભાગવા લાગ્યા. એમ લાગવા માંડ્યું કે જાણે મારું કોઈ ભાવિ જ નથી. ત્યાં આશાનું એક કિરણ ફૂટ્યું. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓએ પણ નગર સુધારને માટે કમર કસી. વહીવટી તંત્ર અને લોકોએ સાથે મળીને સુરતને નવી સુરત આપવાની ઝુંબેશ ઉપાડી. આખું નગર ચોખ્ખું ચણાક થયું. બીજી તરફ શરૂ થયું વર્ષોથી અટકી પડેલું ડેમોલિશન. અનેક ગેરકાયદેસર બાંધકામો તોડી પડાયા. મારી પ્રજાએ પણ તેમાં રાજી ખુશી સાથ આપ્યો અને નામ ઉજાળ્યું. આમ તો પોતાના ઘરબાર બાંધકામ તોડવાનો જીવ કોનો ચાલે, પણ સુરતી ખરાને ડેમોલિશનને પણ સેલિબ્રેશનમાં ફેરવી દીધું. જાણે ફરી નવી શરૂઆત થઈ. 92 કિલોમીટરના રાજમાર્ગો પહોળા કરવામાં આવ્યા. 300 કિલોમીટરના નવા રસ્તાઓ બન્યા અને એમ મારે માટે સર્વાંગી વિકાસનો રાજમાર્ગ તૈયાર થઈ ગયો. છેલ્લા 15 વર્ષમાં અમારી વસ્તી 15 લાખથી આજે લગભગ 44 લાખ સુધી પહોંચ્યું છે. છતાંય સુરત મહાનગરપાલિકા તરફથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને જે સેવાઓ છે તેમાં કોઈ કચાશ રાખવામાં આવેલ નથી. આપણે રસ્તા જોઈએ,
પુલ જોઈએ, ફ્લાયઓવર, પાણી, ગટર, સફાઈ, કોઈ પણ પાસા આપજો તો એમાં ખૂબ સારી ગુણવત્તાની સેવાઓ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવામાં આવેલ છે. સાહેબ જય શ્રી કૃષ્ણ. સફાઈ એ મારો જીવન મંત્ર બન્યો. રોજ સવારે દરેક ઘરમાંથી કચરો એકઠો કરવા આખું સફાઈ તંત્ર મન મૂકીને કામે વળગ્યું. આજે મને ગર્વ છે કે હું દેશનું સર્વોત્તમ સ્વચ્છ મહાનગર છું. આ છે ભારતનો પ્રથમ બાયોગેસ સ્યુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ. અહીં કચરામાંથી વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે અને જે બચે છે બાયો ફર્ટિલાઇઝર તરીકે કામમાં આવે છે. હું ક્લીન છું તો ગ્રીન પણ છું, ને હવે લાગે છે કે એવરગ્રીન રહીશ. ફરી વ્યાપાર અને ઉદ્યોગો ધમધમતા થઈ ગયા છે. આજે મારી ઓળખ વિશ્વની સૌથી મોટી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી તરીકેની છે. મારું રોજનું ઉત્પાદન 25 લાખ મીટરથી પણ વધારે છે, ને આવતા 5 વર્ષમાં તેમાં 20% વધારેના દરે આગળ વધવાનું છે. સુરત મેં ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ કી સફળતા કા સબસે બડા કારણ હૈ મજદૂર ઓર માલિકો કા આપસ મેં મિલજુલ કરકે કામ કરના. જિસ તરીકે સે વે લોગ કંધે સે કંધા મિલાકર એક દૂસરે કા સાથ દેકે ચલ રહે હૈ, ઇસીલિયે આજ યે ટેક્સટાઇલ કા જો ઉદ્યોગ હૈ સુરત કા, વો પૂરે હિન્દુસ્તાન મેં નહીં પૂરે વિશ્વ મેં આજ કી તારીખ મેં ચહેતા બન ગઈ. ફરી એક વાર 7 ઓગસ્ટ સને 2006 ને રોજ સુરત મહાભયંકર રેલ નો ભોગ બન્યું. ઘણા વિસ્તારોમાં 16 ફૂટ જેટલા પાણી ભરાયા. શહેરનો 90% વિસ્તાર 4 દિવસ સુધી પાણીમાં ડૂબેલો રહ્યો, પણ મારા લોકો હાર્યા નહીં. રાજ્ય સરકાર અને સ્વૈચ્છિક સંસ્થાઓ મદદ કરવા પહોંચ્યા તો સુરતના લોકો જાતે પોતાની મદદે ચડ્યા. જ્યારે આટલું મોટું ફ્લડ આવ્યું ત્યારે આખા સુરતના તમામે તમામ લોકો પોતાના ઘરમાં ફ્લડ આવ્યા પછીની તકલીફો ભૂલી અને પોતે ફૂડ પેકેટ તૈયાર કરીને બીજાને પહોંચતા કર્યા. ફરી શરૂ થયો સફાઈનો દોર, નવેસરથી નવી ઓળખ બનાવવાનો દોર. મારો સ્વભાવ છે રાખમાંથી પાંખ થવાનો. મારો ઈરાદો છે વિશ્વકક્ષાનું શહેર બનવાનો. We are looking at a growth of nothing less than 20-22% in the next 5-10 years. Surat today is one of the fastest growing cities, not only in the country but in the world. In terms of Surat's strength, our contribution to the GDP today is close to 11.5%. The household income is the highest in the country at 4.57 lakhs per household. Surat has 0% unemployment. મેં તો ભવિષ્ય તરફ વિકાસ દોડ માંડી છે. નવા પડકારોને પહોંચી વળવા અહીંના ઉદ્યોગો વિશ્વની શ્રેષ્ઠ ટેકનોલોજી લઈ આવ્યા છે. ઉત્પાદન વધારવા અને બગાડ ઘટાડવા અવનવી ટેકનિકો વિકસાવી છે. પ્રકૃતિની સાથે રહીને વિકાસ એ મારું લક્ષ્ય છે. હીરા ઉદ્યોગે પણ વિશ્વ ક્ષેત્રે હરણફાળ વહી છે. આજે વિશ્વમાં બનતા 11માંથી 9 હીરા સુરતમાં બને છે. અદ્યતન ટેકનોલોજી, કસબી કારીગરો, સુખ શાંતિનું વાતાવરણ, આ બધા કારણે સુરતનો હીરા ઉદ્યોગ આખા વિશ્વમાં ઝળહળે છે. 1966-67 ની અંદર ખાલી 21 કરોડનું એક્સપોર્ટ હતું, જે આજે લગભગ 80,000 કરોડના ટર્નઓવર ઉપર પહોંચી ગયું છે. ઘણાના પ્રશ્ન છે કે ભાઈ નથી તો સુરતમાં માઇન્સ, મોટા ભાગના એન્ટરપ્રિન્યોર પણ પાલનપુર અથવા સૌરાષ્ટ્રના ભાઈઓ છે, કારીગરો પણ ત્યાંના છે, તો સુરતમાં ક્યાં? એક તો અહીંનું ક્લાઇમેટ બહુ સારું, નહીં બહુ ગરમી, નહીં બહુ ઠંડી, અને એથી વિશેષ સુરતના લોકો. સુરતના લોકો જેને પણ આવ્યા પ્રેમથી આવકાર્યા છે. અને હીરા પછી ઝવેરાત. હવે જ્વેલરી હબ તરીકે પણ સુરતની ખ્યાતિ વિશ્વભરમાં પ્રસરી રહી છે. નવા ઇન્ટરનેશનલ એરપોર્ટની સાથે હવે હું ફરી આખા વિશ્વ સાથે જોડાઈ જવા તૈયાર છું. નવા લોકો, નવી ધગશ સાથે ઝડપી વિકાસ તરફ ઉડવા તૈયાર છું. મારા દરિયાકાંઠે હજીરા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ વિકાસ પામી રહ્યો છે.
ભારતનું આ સૌથી મોટું ઇન્ડસ્ટ્રીયલ હબ છે. એવી ધારણા છે કે સન 2015 સુધીમાં રૂપિયા 15,000 કરોડનું રોકાણ આ ક્ષેત્રે થશે. સન 2009માં ભારત સરકારે 63 શહેરો માટે 10 એવોર્ડ જાહેર કર્યા હતા. તેમાંના 4 તો માત્ર સુરતને મળ્યા. મારી વસ્તીના 73% યુવાનો અને બાળકો છે. મારી ઈચ્છા ભવિષ્યના જ્ઞાન વિજ્ઞાન શહેર થવાની છે. હું એક એજ્યુકેશન હબ બનવા માંગુ છું, જ્યાં બાળકો તથા યુવાનોને ભવિષ્યને મથારવાની બધી જ સુવિધાઓ મળે. મારું સાયન્સ સેન્ટર અને ઇન્ટરનેશનલ એક્ઝિબિશન કન્વેન્શન સેન્ટર આવનારા ભવિષ્યનો અણસાર છે. સુરતની ખાસિયત એટલે અહીંયાના લોકો એટલા સરસ સ્વભાવના, હૃદયથી એકદમ સ્વચ્છ નિર્મળ. ઈ શહેર કે મિટ્ટી મેં કુછ તો હૈ કે યે જોશ દેતી કે તુમ કરો, મેં તુમ્હારે સાથ મેં હું. ઇફ આઈ એમ ગિવન ઇન ધ બર્થ, આઈ વુડ કમ બેક એન્ડ લિવ ઇન ધ સિટી.